મિત્રો આજે હું તમને ગાય વિશે સમજાવીશ, બરાબર? ગાય વિશે કહીશ. જો આ શું છે, જો તો ગાય શું છે, ગાય તમે જોઈ છે. હે, આજે હું તમને ગાય વિશે 5-7 વાક્ય કહીશ, બરાબર? તમે ધ્યાનથી સાંભળજો, બરાબર? જોઈ, તમે ગાય જોઈ છે ને, ગૌશાળામાં જાઓ છો, તમે ગાયને રોટલી ખવડાવવા જાઓ છો, ગૌશાળામાં ગાય હશે, તમે જોજો, કાં તો તમારા ગામ પર ગાય હશે, જોઈ છે ને, હે ને? ચાલો, ગાયને 4 પગ હોય છે. કેટલા? ગાયને 4 પગ હોય છે. આપણા પગ કેટલા છે? 2. અને ગાયને 4. કેટલા? 4, બરાબર. પછી ગાયને 2 આંખો પણ હોય છે. જો, ગાયને 2 આંખો પણ હોય છે. આપણને 2 છે ને, એવી જ રીતે ગાયને પણ 2 છે. પછી ગાયને 2 કાન હોય છે. જો આ બાજુ છે ને, આપણા કાન છે ને, એવા ગાયના પણ કાન હોય, બરાબર. ગાયના 2 કાન હોય છે, બરાબર. જો અહીંયા દેખાય છે તમને. પછી ગાયને 2 શિંગડા હોય છે. કેટલા? 2. જો અહીંયા દેખાય છે, આમ ગાયને 2 શિંગડા હોય, બરાબર. પછી ગાયને પાછળ પૂંછડી હોય છે, બરાબર. જોઈ છે ને તમે, ગાય જુઓ એટલે જોજો, બરાબર. આવું બધું હોય છે ગાયને, એમ જોજો. હા, પછી ગાય આપણને શું આપે છે? દૂધ. શું આપે? દૂધ આપે. તમે દૂધ પીવો છો ને, તો એ ક્યાંથી આવે છે ખબર છે તમને? એ ગાય આપણને દૂધ આપે છે, બરાબર. એટલે જ આપણે ગાયને આપણી માતા કહીએ છીએ. ગાય માતા કહીએ છે ને, જોજો તમે, અમુક લોકો છે ને ગાય માતાની પૂજા કરશે. આપણે હમણાં આપેલું એ ગયું ને, ઉત્તરાયણ ગઈ ને, ત્યારે તમે જોયું હતું ગૌશાળાએ ગયા હતા, બધા ગાયને ઘાસ ખવડાવવા જાય છે ઉત્તરાયણના દિવસે, અને ગાયની પૂજા પણ કરે છે, કંકુનો ચાંદલો કરે, ચોખા લગાવે, પછી ઘાસ ખવડાવે. ગાય શું ખાય ખબર છે? ઘાસ ખાય. મમ્મી પપ્પાને કહેજો તમને ગૌશાળામાં લઈ જાય, બરાબર. ગાય આપણી શું કહેવાય? માતા. શું કહેવાય? માતા. કેમ ખબર છે? ગાય આપણને દૂધ આપે છે ને, એ દૂધ આપણે પીએ છે, એટલે ગાય આપણી માતા કહેવાય, બરાબર. કોઈ તમને ગાય વિશે પૂછે તો તમારે આવી રીતે કહેવાનું, મેં જેવી રીતે સમજાવ્યું તમારે બધું યાદ.